हेलो फ्रेंड्स, हर्षना किचन मेनू में तमारू स्वागत छे। आजना स्पेशल मेनू में फणसीनू शाक बनावीशुं। आ शाक आजे आपणे कूकर में बनावीशुं, जेथी एकदम फटाफट बनीने तैयार थई जशे अने स्वादमां तो खूब ज टेस्टी बनशे अने शाकनो कलर एकदम लीलो रहेशे। घणा लोको एवुं कहेता होय छे कि अमुक शाक कूकरमां ना बनावाय, परंतु ए शाकने पण तमे एकवार कूकरमां बनावी अने ट्राय करजो, खूब ज टेस्टी बनशे। तो हवे आ फणसीना शाकनी रेसिपीने जोवा माटे वीडियोने छेल्ले सुधी जोजो, अने तमने जो मारी रेसिपी पसंद आवे तो मारा वीडियोने लाइक अने शेर करजो, मारी चेनलने सब्सक्राइब करजो अने बाजूमां आपेल बेल आइकन जरूरथी प्रेस करजो, जेथी मारा बधा नवा वीडियोनी नोटिफिकेशन तमने मळती रहे। तो चलो हवे रेसिपी स्टार्ट करीशुं। तो सौथी पहेला मैं अहींया 250 ग्राम जेटली फणसी लीधी छे, अने त्यार पछी एनी डीज कापी अने एना मीडियम साइजना टुकड़ा करी लईशुं। अने हवे तमे जोई शको छो मैं अहीं बधी फणसीने समारी लीधी छे, अने तमने आनाथी थोड़ा नाना टुकड़ा पसंद होय तो नाना टुकड़ा पण करी शको छो। हवे बधी फणसीने आपणे धोई लईशुं अने एने बाजू पर मूकी दईशुं। तो हवे आपणे फणसीनું શાક બનાવી લઈએ। તો તેના માટે મેં કુકરને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂક્યું છે, અને પછી એમાં 4 ચમચી જેટલું તેલ ઉમેરી લઈશું। અને હા, તેલ તમારે તમારી જરૂરિયાત મુજબ ઉમેરવાનું રહેશે, તમે ઓછું ખાતા હોય તો તમારે ઓછું ઉમેરવાનું। હવે તેલને ગરમ થવા દઈશું। તેલ થોડું હલકું ગરમ થઈ ગયું છે તો તેમાં 1/2 ચમચી જેટલું સૂકા લસણની પેસ્ટ અને 1/2 ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું। પછી એમાં 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને 5 ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું, અને આ બધાને આપણે તેલમાં સાથળી લઈશું। લસણ અને લીલા મરચાંની કાચી ફ્લેવર નીકળી જાય ત્યાં સુધી આપણે એને સાથળી લેવાનું છે। હવે ત્યાર પછી લસણ અને મરચું સતળાઈ ગયું છે તો આપણે ફણસીને ધોઈને રાખી હતી એમાંથી પાણી નીતારી લઈશું, અને ત્યાર પછી ફણસીને તેલમાં ઉમેરી દઈશું। અને ત્યાર પછી આપણે ફણસીને થોડી વાર માટે, એટલે કે 1 મિનિટ માટે તેલમાં સાતડવાની છે, જેથી ફણસીનો કલર પહેલાં કરતાં થોડો વધુ લીલો થઈ જશે। અને હવે લગભગ 1 મિનિટ જેવું થઈ ગયું છે, અને તમે જોઈ શકો છો પહેલાં કરતાં ફણસીનો કલર વધુ લીલો થઈ ગયો છે। તો હવે આપણે એમાં મસાલો ઉમેરીશું, તો 1/2 ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું। હવે એમાં 1/2 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, અને તમને ખાંડનો ટેસ્ટ જે પ્રમાણે પસંદ હોય તે પ્રમાણે તમારે ઉમેરવાની રહેશે। હવે બધા મસાલા ઉમેરાઈ ગયા છે, તો હવે આપણે મસાલાને ફણસી જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું। હવે આપણે આ મસાલાને પણ થોડીવાર માટે કૂક થવા દીધા હતા, તો ત્યાર પછી આપણે એમાં 1/2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું। હવે બધા મસાલા અને પાણી વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું, અને ત્યાર પછી કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર 3-4 વિસલ વગાડી દઈશું। અને હવે થોડીવાર પછી તમે જોઈ શકો છો કુકરની વિસલ વાગી ગઈ છે, તો તરત જ એમાંથી હવા બહાર કાઢી કુકરનું ઢાંકણ ખોલી લઈશું, અને તમે જોઈ શકો છો ફણસીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે। પરંતુ એમાં હજુ રસો છે, તો ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું અને ત્યાર પછી એ બધું પાણીને આપણે બાળી લઈશું। અને તમને રસાવાળું શાક પસંદ હોય તો તમે રસો પણ એનો રાખી શકો છો। અને હવે થોડીવાર પછી તમે જોઈ શકો છો ફણસીના શાકમાંથી બધું પાણી બળી ગયું છે, અને હવે આપણું આ ફણસીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે। તો હવે એના ઉપર ઝીણી સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરી દઈશું અને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું। છે ને, આ ફણસીનું શાક એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી લાગશે, અને આ શાકનો કલર તમે જોઈ શકો છો લીલો જ રહ્યો છે। આ શાક તમે ખીચડી કઢી જોડે બનાવીને ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે, રોટલો રોટલી કે પરોઠા જોડે ખાશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે। તો આ ફણસીના શાકની રેસીપી તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો, અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી। અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઈક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.